હેલો એવરીવન, સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલ પર વિથ લક્ષ્મણ. અહીંયા હું તમારી માટે સોલિડવર્ક્સ અને ઓટોકેડના બેઝિક પાર્ટ્સની પ્રેક્ટિસના વિડીયો અપલોડ કરતો રહીશ, જે તમે તમારી પ્રેક્ટિસ માટે યુઝ કરી શકો છો. તો ચલો શરૂ કરીએ આપણો વિડીયો. તો આજનો આપણો પાર્ટ તમે સ્ક્રીન પર જોઈ શકો છો. અહીંયા રાઇટ વ્યૂ આપ્યું છે અને ટોપ વ્યૂ આપ્યું છે અને આઇસોમેટ્રિક વ્યૂ આપ્યું છે. પાર્ટની ડ્રોઈંગ બનાવતા પહેલા એકવાર આપણે આને ડાયમેન્શન જોઈ લઈએ. ઓબ્જેક્ટની ટોટલ લેન્થ છે 82 mm, એની ટોટલ વિડ્થ છે 42 mm અને આની ટોટલ હાઇટ છે 45 mm, જે તમે અહીં સાઈડ વ્યૂમાં જોઈ શકો છો. મારું કર્સર છે ત્યાં. ઓબ્જેક્ટનું હું 3 થી 4 ફેઝમાં હું ડિવાઈડ કરી દઈશ. સૌથી પહેલાં હું પહેલા ફેઝમાં હું સાઈડનો જે નાનો રેક્ટેંગલ છે નીચેનો બેઝ બનાવીશ. એનો બેઝ રેક્ટેંગલ તૈયાર કર્યા પછી હું આ સાઈડનો સર્કલ બનાવીશ અને એના પછી હું આ સાઈડ વોલ બનાવીશ અને આ સર્કલ હું કટ મારીશ. તો ચલો શરૂ કરીએ આપણો પાર્ટ. સોલિડવર્ક્સમાં જાઓ, ફાઇલમાં જાઓ, ન્યૂ જાઓ, પાર્ટ સિલેક્ટ કરો, ઓકે આપો. ઓકે આપી દીધો. હવે ટોપ પ્લેન સિલેક્ટ કરો, રાઈટ ક્લિક કરો, સ્કેચ ઉપર જાઓ, સેન્ટર રેક્ટેંગલ સિલેક્ટ કરો, રફ ડ્રોઈંગ બનાવી દઈએ આપણે પહેલાં. ઓકે આપો, સ્માર્ટ ડાયમેન્શન આપી દઈએ. એકવાર હું ડાયમેન્શન જોઈ લઉં. 82 mm ની ટોટલ લેન્થ છે અને 42 mm આનો વિડ્થ છે. તો 82 mm આની લેન્થ, 42 mm ની આની વિડ્થ. કમ્પ્લીટ થઈ ગયું. આપણું ફુલી ડિફાઇન્ડ ઓબ્જેક્ટ થઈ ગયું છે. ફીચર્સમાં જઈએ, એક્સટ્રુડેડ બોસ બેસમાં જઈએ. આની ટોટલ હાઇટ હશે આઈ થિંક 10 mm ની. હા, તમે રાઈટ વ્યૂમાં જોઈ શકો છો. અહીંયા 10 mm ની આની ટોટલ હાઇટ આપેલી છે. એ હું નીચેની સાઈડ કરીશ. ઓકે બોસ, ઓકે આપો. હવે આપણે પાર્ટનો ઓપનનો ટોપ વ્યૂ સિલેક્ટ કરીશું. એની પર જાઓ, સ્કેચ કરો. હવે અહીંયા જ આપણે કોર્નરમાં આપણો નાનો બ્લોક તૈયાર કરીશું. આ વખતે આપણે કોર્નર રેક્ટેંગલ સિલેક્ટ કરીશું. કોર્નર રેક્ટેંગલ કોર્નરમાંથી લઈશું. ઓકે ઓકે આપો. હવે એકવાર આપણે આનો ડાયમેન્શન જોઈ લઈએ. કોર્નરનું જે છે એનું ટોટલ 32 mm ની આની વિડ્થ છે અને આની ટોટલ લેન્થ રહેશે 24 પ્લસ બીજા આ 10 mm અને બીજા એક આ 10 mm, એટલે ટોટલ રહેશે 44. તો ડાયમેન્શનમાં જાઓ, 32 અને 44. ઓકે, તૈયાર થઈ ગયું છે. હવે આના ફીચર્સમાં જઈએ અને આની એકવાર ટોટલ હાઇટ જોઈ લઈએ. આની ટોટલ હાઇટ છે 35 mm ની. બોસ બેસમાં જાઓ, 35 mm ની આની ટોટલ હાઇટ સિલેક્ટ કરો, ઓકે મારો. હવે આપણે અહીંયા આગળ આપણે કટ મારીશું. આ ફેસ સિલેક્ટ કરો, સ્કેચમાં જાઓ. હવે હું આનો એક કન્વર્ટ એન્ટિટીઝ કરી દઈશ. કન્વર્ટ એન્ટિટીઝ કર્યા પછી અહીંયાથી 10 mm લઈશ, અહીંયાથી 10 mm નો ઓફસેટ લઈશ અને સેન્ટરમાંથી 24 mm નો ડાયામીટર લઈને એક સર્કલ તૈયાર કરીશ. તો સૌથી પહેલાં હું સર્કલ બની દઉં, જે ઈઝી પડશે. સર્કલ ઓકે આપો. એનો ડાયમેન્શન હું આપી દઉં 24 mm નો આપણો સર્કલ. ઓકે, હવે સાઈડમાંથી આપણે 10 mm લેવાનું છે. તો સાઈડની લાઈન સિલેક્ટ કરો, ઓફસેટ લો, સિલેક્ટ ચેન હટાવી દો, 10 mm રિવર્સ. ઓકે, એમ રીતે બીજી બી લાઈન બી સિલેક્ટ કરી દઈએ. આપણો ટાઈમ બચે. ઓકે આપી દો. હવે એક્સ્ટર્નલ લાઈન આપણે ટ્રીમ કરી નાખીએ. ટ્રીમ એન્ટિટીઝમાં જાઓ, પાવર ટ્રીમ યુઝ કરો. જે લાઈન નથી જોઈતી અહીં આપણે ટ્રીમ કરી દઈશું. ઓકે,
એન્ટિટીઝ થઈ ગયું છે. ઓકે આપો. ફીચર્સમાં જાઓ, એક્સટ્રુડેડ કટમાં જાઓ. આપણે આખો ઓબ્જેક્ટ નથી જોઈતો, આપણને સેન્ટરનો સર્કલ હટાવવાનો છે. તો અહીંયા આગળ એક્સ્ટ્રાના ટિક માર્ક્સ જે હટાવી દઈએ. થીમ ફીચર્સ, સિલેક્ટેડ કોન્ટુર્સમાં જાઓ અને સેન્ટરનો ઓબ્જેક્ટ સિલેક્ટ કરશો. ઓકે આપો. તમે જોઈ શકો છો આપણો નેક્સ્ટ ફેઝ કમ્પ્લીટ થઈ ગયો છે. હવે એક આ નાની લાઈન બનાવવાની રહેશે. એની માટે આપણે જોઈએ શું કરી શકીએ. તમે જોઈ શકો છો અહીંયા આગળ આપણે આપણો સેકન્ડ ફેઝ કમ્પ્લીટ કરી નાખ્યો છે. હવે થર્ડ ફેઝ માટે આપણે ડ્રોઈંગ જોઈ લઈએ. અહીં આગળ આ જે સાઈડની વોલ છે એ ઇઝીલી આપણે કમ્પ્લીટ બનાવી લઈએ. પહેલાં બનાવી દઈએ. એક લાઈન સિલેક્ટ કરવાની રહેશે અને પાછળની પ્લેન આપણે પહેલાં સિલેક્ટ કરીશું. તો એની પાછળની પ્લેન એની પર જાઓ, સિલેક્ટ સ્કેચ કરો, લાઈન સિલેક્ટ કરો અને ક્લોઝ જ્યોમેટ્રી બનાવી દઈએ આપણે. થઈ ગયું છે. આની ટોટલ વિડ્થ પર જોઈ લે, આઈ થિંક 10 mm ની હશે. ઓકે, આપણે 10 mm ની જેની વિડ્થ છે. ફીચર્સમાં જાઓ, એક્સટ્રુડ બોસ બેઝમાં જાઓ, 10 mm કરો, ઓપોઝિટ સાઈડમાં કરી દો. થઈ ગયું કમ્પ્લીટ. ટોપ પ્લેન સિલેક્ટ કરો આ રેક્ટેંગલનું, સ્કેચ આપો. હવે આપણે અહીં સર્કલ બનાવવાનું રહેશે જે છે બંને સાઈડથી 16 mm અને સેન્ટર એ સર્કલ જે આપણે કટ મારવાનું છે એ 12 mm નું ડાયામીટર છે. તો હું કન્વર્ટ એન્ટિટીઝ કરી દઈશ, પછી ઓફસેટ કરી દઈશ. પહેલા આ લાઈન સિલેક્ટ કરીશ, 16 mm રિવર્સ, બીજી એક આ લાઈન સિલેક્ટ કરી દઈશ. તો આપણને આપણો અહીં આગળ મિડ પોઈન્ટ મળી જશે. ઓકે, હવે સર્કલમાં જાઓ, સર્કલ સિલેક્ટ કરો, આપણો પોઈન્ટ મળી ગયો છે. ડ્રો કરી દીધો, એનો ડાયમેન્શન આપી દઈએ 12 mm નો એનો ડાયામીટર છે. 12 mm નો ડાયામીટર. ઓકે આપો. ફીચર્સમાં જાઓ, સિલેક્ટ કટ ઉપર જાઓ, કોન્ટુર્સમાં જાઓ, આપણો સર્કલ સિલેક્ટ કરી લીધો, ટુ ઓલ કરી દો. ઓકે આપો. તમે જોઈ શકો છો ફાઇનલી આપણો ઓબ્જેક્ટ તૈયાર થઈ ગયો છે. કેટલું ઇઝીલી તૈયાર થયો છે, ફટાફટ. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો મને સપોર્ટ કરવા માટે.